આપણે અત્યારે બેઠા છીએ ખરેખર બુદ્ધિ ને એક મૂકી એટલે જ બેઠા ન કરી કરે એટલી બુદ્ધિ બેહીએ કે હે ટકે ટકે મતાધીના જેટલો માણા એટલી બુદ્ધિ અલગ પણ જ્યારે ઈ બુદ્ધિ બધી એક થાય ત્યારે માનજો કે બુદ્ધિથી પર છે બધા ભાવથી બેઠા છે સ્વાર્થ વગરના બેઠા છે આજ કોઈ બીજો સ્વાર્થ નથી ભાઈ બાકી બુદ્ધિ તો બહુ ક્ષેત્રે આપણે નતા વિશમાં રાજદૂત કર્યા ઘાસ લેટિયા 2 ટાંકી વાળા ચાલુ કરવાનું પેટ્રોલ ઉપડી ગયું તપી ગયું એટલે પેટ્રોલ બંધ ને ઘાસ લેટ ચાલુ રાજદૂતે પણ ઘાસ લેટ પી પીને આપણે રાજદૂતના ખાનદાન કાઢી નાખ્યા ભાઈ એમાં ગામડામાં એક ડોક્ટર નવું દવાખાનું ખોલેલું ક્લિનિક ઈ આ રાજદૂત જોઈ ગયા ડોક્ટર કે સારું કહેવાય રેશનિંગ કાર્ડ ઉપર રાજદૂત ચાલે તો ધીરજીભાઈ એ જે ડોક્ટરની જે વાત છે એ તો સમજવા જેવી જ છે અને ઘાસલેટ ઉપર રાજદૂત ચાલે રેશનિંગ કાર્ડ ઉપર તો બહુ સસ્તું કહેવાય ભલે પીડ્યા નહીં માને ખરેખર એ જે તમે લઈ જાવ છો બરાબર છે પણ સાથે વાયર ને શું કામ ખેંચો છો આ ડોક્ટર નો અવાજ કે આ ડોક્ટર નો અવાજ એ કોકને જ ખબર પડી મારે જે નિર્માણનો પ્રશ્ન છે વચ્ચે ઉભો થયો છે ડોક્ટર જોઈ ગયા સારું કહેવાય ડોક્ટર રાજદૂત લઈ આવી તો ડોક્ટર શું કર્યું 2 ટાંકી નો કર્યું જે ટાંકી હતી એમાં જ ઘાસ નાખી દીધી ગામના કે સાહેબ એમ ન હોય ઉપાડવામાં પેટ્રોલ તો જોવે ડોક્ટર કે અમારે ન પેટ્રોલ બીજી ટાંકી ન કરવી પડે ડોક્ટર શું કરે કોક બંધ કરીને ઘાસલેટ બંધ કરી દે અને પેટ્રોલના ઇન્જેક્શન ભરેલા 4 રાખ ડાયરેક્ટ પાઇપમાં જ ઇન્જેક્શન જીકે જેવી કીક મારે તો રાજદૂત ઝાડ થાય થયો ગામનાને ખબર પડી ગઈ પછી તો દર્દી કરતા ઇન્જેક્શન લેવા વાળા વધી ગયા પણ ડોક્ટર સાહેબે 5-6 ઇન્જેક્શન ભરેલા પીડ્યા રહેવા દે કારણ કે કાંઈ ગામડાના રસ્તે જતા હોય વળી નદીનો ઢાળ આવ્યો ને લાગ્યું દબાણું ચાલુમાં ઇન્જેક્શન જીકી દીધું આ તો હાથમાં નો રહી રાજદૂત એમાં ક્યાંક ગામડામાં જતા હતા ને કોઈક વાડીઓમાં રહેતા હશે એના દાદા બિચારા શક્તિ વગરના થઈ ગયેલા અણશક્તિ ઘરની શક્તિ વહી ગયેલી એક ભાઈ ના પત્ની ગુજરી ગયા હતા સ્લીપિંગ કોર્સ નીકળી નનામ રામ રામ કરતા કરતા નીકળ્યા ગામના ચોકમાં લીમડો લીમડાની ડાળ નીચી અને બાયના તાળવે આફળે મૂળ ગુજરી ગયેલા નહીં બેન તાળવે જીવ સડી ગયો પણ આવડા ઉતાવળ કરી ગયેલા કે જલ્દી જાવો ઇસ ઢેર में रखा क्या है જેવી ટોકર લાગી બાય બેઠી થઈ વાહડા પકડી ક્યાં લઈ જાવ એ વાઈ જાવ તમારું નરકમાં હારું નહીં થાય ભડુદીને હેઠું ઉતારીને ઘરે લઈ ગયા 7 વર્ષ જીવ્યા 7 વર્ષ પછી પાછા ગુજરી ગયા પાછી સ્લીપિંગ કોર્સ નીકળી રામ રામ કરતા કરતા તા હામો લીમડો આવ્યો તો જે બેન ગુજરી ગયા એનો પતિ વાહડો લઈને દોડ્યો ઉભા રહ્યો વાહડા કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે કાઢો ધીરે ધીરે એ મોલા દાદામાં બિચારો શક્તિ નહીં એટલે હાવ તૂટ્યું વળી ગયેલા બિચારા વૃદ્ધાપો આવી ગયેલો છોકરાઓ જોળીમાં નાખીને રોડે લાવ્યા કે આગળ ડોક્ટર આલી નીકળી ડોક્ટરને ઉભા રખાયા સાહેબ અમારા દાદા હાલી નથી ડોક્ટર તપાસ કરીને બધું ડોક્ટર કે આગળ ટાસક્યા જેવા કરી દો ઇન્જેક્શન ભરી મૂકી અને રાજદૂતે જે બોટલ બાંધેલી હતી પાણીની બોટલ ખોલીને હાથ ધોવાઈ ગયા તા ઓલા ઇન્જેક્શન પેટ્રોલના ઇન્જેક્શન ભેગું વી ડોક્ટર કે ક્યું ભીર્યું હિયર નથી દશામાનું નામ લઈને ઉપાડ્યું જય દશામાં પણ ભૂલથી પેટ્રોલ નું આવી ગયું બાપાને પોતું મારીને એક જા કરકામાં ઇન્જેક્શન ઝીક્યું પણ ડોક્ટરજી હો ન કાઢે તા તો છોકરાને વસોડાવીને દાદો નીકળી ગયો ભાઈ 3 કિલોમીટર જઈને બાપા પડી ગયા છોકરા ગોથું ખાઈ જાય વાહ દાદો વાહ વાહ ડાક્ટર નો થાય વાહ ડાક્ટર ડોક્ટર ક્યારો ગોટાળો થયો છોકરા પૂછે નહીં તો સારું કઈ દવા હતી ડોક્ટર મીડિયા વિવેક કરો જોયું આપણી દવાની તાકાત
કે વાહ ડોક્ટર વાહ. ડોક્ટર કે શું વડીલની ઉંમર કેટલી? કે 70 વર્ષ ખરા. તક છે જૂનું મોડેલ પણ એવરેજ સારી કહેવાય. માણસની એવરેજ કાઢે છે. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંત એતા અભ્યાસા ના મિલે वो तो बिना कृपा भगवान. આપણને આનંદ આવે છે એ ભગવાનની કૃપા છે. આ દાંત આવે ને એ ભગવાનની કૃપા છે. હું તો આપને કહું જે દાંત ન કાઢતો હોય ને એની ઉપર કોઈ દી વિશ્વાસ ન કરતો, મીંઢા ઉપર કોઈ દી ભરોસો ન કરતો. દાંત ન કાઢતો હોય એને કોઈ દી ભાગીદાર ન બનાવતો. હગો બાપ હોય ને દાંત ન કાઢતો નોખા થઈ જાય. બાપ ને કેજે બાપ છો કે મીંઢું છો. દાંત ન કાઢતે હાહુ નોખા થઈ જાય. દાંત નો કાઢતો ને વેવાય તો બનાવતા નહીં તે કે તું તો ફળિયામાં ન ગળતો મીઠા. હસમુખા હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ. હસમુખા અને હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ. કવિ કે એને કદી કાંટો ન લાગજો હોય ભલે પારિકા શેણ. જો કે આમ તો બે મોહન થયા છે, બે. મહાત્મા ગાંધી એનું નામ એ મોહન. ભગવાન કૃષ્ણનું એક નામ મોહન છે. બે માં ફરક કેટલો? એકનો જન્મ યમુના કાંઠે થયો, એકનો જન્મ યમુનાના કિનારે થયો અને એનું શરીર એનો દેહ સૌરાષ્ટ્રના દરિયે પડ્યો. તો એક મોહનનો જન્મ સૌરાષ્ટ્રના દરિયે થયો પોરબંદરમાં, એનો દેહ યમુનાના કિનારે પડ્યો. એકે અંગ્રેજોને ભગાડ્યા. કૃષ્ણનું પણ એ જ કામ કે મારા ધરતીનું ગૌરવ રાક્ષસોનો ખાઈ જવા દો. એકે ગોપીઓનો ઉદ્ધાર કર્યો ને એકે ટોપીઓનો ઉદ્ધાર કર્યો. ચંદા ગીત અને ચંદા ગીત અને ચંદા ગીત અને ચોથી સરવાણી તે રોયા રાતે પાણીએ અમારું ભરતા મેઘા. સુરઠ ધરામાં સંચરો નાચડો ગુઢ ગિરનાર નાનો દામો કે રેવતી ગયો અવતાર. જોને હેંજળ પીવે ત્યાંના નમણા નરને ના કોળ હવે કોદાળી લઈને ધરતીને ધમરો.
કોણ હવે સમશાન જગાડી ખપી ગયા એને ખોળે કોણ હવે ગાથાનું ગૌરવ ગાથાની છે કહાણી માટે અમર લોક થી આવ્યા અમારા શાયર ને તમારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાજ અમે પીધો કસુંબીનો હે મારી જનની ના હૈયામાં હે જી પોઢંતા પીધો કસુંબીનો હો રાજ અમે પીધો કસુંબીનો હે માના ધોળા ધાવણ કેરી ધારાય પાનો કસુંબીનો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો કસુંબીનો રંગ ઓ રાજ મને લાજો કસુંબીનો રંગ એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાજ પીધો કસુંબીનો રાજ જનની ના એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાજ અમે પીધો કસુંબીનો એ માના ધોળા ધાવણ કેરી ધારાય પાનો કસુંબીનો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો કસુંબીનો રંગ ઓ રાજ મને લાજો કસુંબીનો રંગ બોલો કસુંબીનો રાજ એ મારી બેની ના હે એવી બેની ના કંઠની તરતા લરણામાં બોલો કસુંબીનો રાજ અમે ભોળો કસુંબીનો રંગ હો રાજ અમે ભોળો કસુંબીનો હે એવી ભીષણ રાત્રિ હે એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાળોમાં ગુજો કસુંબીનો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો ઓ રાજ મને લાજો કસુંબીનો રંગ